ચાલો આપણે પહેલાં તો દ્રાવણ જોયું, દ્રાવણના ગુણધર્મ જોયા. હવે આજે આપણે જોવાનું છે નિલંબન અથવા નિલંબિત દ્રાવણ. એટલે નિલંબન અથવા નિલંબિત બેમાંથી જે પૂછાય એ બંને એક જ છે, એટલે કે દ્રાવણ. તો દ્રાવણમાં આપણે શું જોયું કે દ્રાવણમાં પાણી, પાણી એટલે કે દ્રાવક, અને એની અંદર આપણે ખાંડ અથવા મીઠું નાખીએ એ છે આપણું દ્રાવ્ય, બરાબર. તો દ્રાવણ કેવું મિશ્રણ હતું, તો કે સમાંગ મિશ્રણ હતું. તો કે પાણીની અંદર જો ખાંડ નાખતા શું થાય છે, દ્રાવણમાં સમાંગ થઈ જાય છે, એટલે કે એકરૂપ થઈ જાય છે, એટલે કે એ બને છે ખાંડમાં, પાણીમાં બનાવેલું ખાંડનું દ્રાવણ. હવે આજે આપણે જોવાનું છે નિલંબન. તો નિલંબન અથવા નિલંબિત દ્રાવણ એટલે કે દ્રાવણમાં કેવા કીધા છે, ઘન દ્રાવ્ય, બરાબર. ઘન દ્રાવ્ય એટલે કે આપણે આની અંદર લેવાનો છે ચોક, બરાબર, કણો. પ્રવાહી દ્રાવકમાં એટલે દ્રાવક એટલે પાણી વિખેરણ પામેલા હોય તો તેવા દ્રાવણને કેવું કહેવાય છે, નિલંબન દ્રાવણ કહે છે. વિખેરણનો મતલબ શું છે કે પાણીની અંદર રખડતા, તમે લખતા ના એવું કે રખડતા, આ તો હું તમને કહું છું કે પાણીની અંદર આમ તેમ રખડતા કેવા દ્રાવણને નિલંબન દ્રાવણ કહેવાય છે. તો તમે એક ગ્લાસમાં જો પાણી લો, પાણીની અંદર જો ચોકના ટુકડા કરીને અંદર નાખશો અને હલાવશો તો એ શું કરશે, આજુબાજુ ફૈરા કરશે, બરાબર. એવા દ્રાવણને શું કહેવાય છે, નિલંબન દ્રાવણ કહે છે. પાછી એકવાર વ્યાખ્યા જોઈ લો, દ્રાવણમાં ઘન દ્રાવ્ય કણો એટલે કે ચોકના ટુકડા, પ્રવાહી દ્રાવકમાં એટલે કે પાણીમાં વિખેરણ, વિખેરણ એટલે કે રખડતા, બરાબર. તમે જ્યારે અંદર નાખો ને હલાવો ત્યારે એ શું કરે છે, ઉપર રખડ્યા કરે છે. એવી રીતે તમે પાણીની અંદર રેતી નાખશો અને હલાવશો તો એ ઉપર રખડે છે, ઓગળી જતા નથી. જ્યારે આપણે દ્રાવણમાં શું કરીએ છીએ, ખાંડ અને જો મીઠું નાખીએ છીએ તો એ શું થાય છે, પાણીમાં ઓગળી જાય છે. રખડતા એટલે કે વિખેરણ પામેલા હોય તો તેવા દ્રાવણને આપણે શું કહીએ છીએ, નિલંબન દ્રાવણ કહે છે. હવે આપણે જોવાનું છે નિલંબન અથવા નિલંબિત દ્રાવણના ગુણધર્મો. તો પહેલો ગુણધર્મ કયો છે કે નિલંબન એ વિસમાંગ મિશ્રણ છે. કેવું છે, વિસમાંગ. એનું ઉદાહરણ આપણે હમણાં આગળ જોયું. વિસમાંગ એટલે કે પાણીની અંદર ચોકના ટુકડો, પાણીની અંદર રેતી, પાણીની અંદર જો માટી હોય, જો તમે પાણીની અંદર નાખશો ને જ્યારે હલાવશો તો તમને એ પાણી કેવું દેખાશે, માટીવાળું દોરડું પાણી દેખાશે. પણ અમુક સમય તમે જો એને મૂકી રાખશો, પાણીમાં બનાવેલું ચોકના ટુકડાનું પાણી, પાણીમાં બનાવેલું રેતીનું પાણી અને પાણીમાં બનાવેલું માટીનું પાણી, તો તમે એને મૂકી રાખશો તો થોડાક ટાઈમ પછી શું થશે, તો કે થોડાક ટાઈમ પછી એ ચોકના ટુકડા પાત્રના તળિયે બેસી જશે, રેતીના કણો પણ શું થશે, પાણીના આપણે જે પાત્ર છે એની નીચે બેઠેલા હશે, અને જે માટી હશે તે શું થશે, માટી પણ નીચે બેસી જશે. એટલે કે શું કહે છે, વિસમાંગ મિશ્રણ છે. નિલંબનમાં રહેલા દ્રાવ્યના કણો નળી આંખે જોઈ શકાય છે. શું થાય છે, નળી આંખે જોઈ શકાય છે. દ્રાવણમાં દ્રાવ્યના કણો નળી આંખે જોઈ શકાતા નથી, પણ નિલંબનમાં શું થાય છે, દ્રાવ્યના કણો. દ્રાવ્ય એટલે કે ઘન પદાર્થ આપણે કોઈ પણ લઈએ છીએ, તે કયું લઈએ છીએ, આપણે હમણાં તો ચોકનો ટુકડો જ લઈએ છીએ, કોઈ પણ લઈ શકાય, જે વિસમાંગ મિશ્રણ હોય તે રેતી પણ લઈ શકાય, બરાબર. તો એને આપણે શું નરી આંખે જોઈ શકીએ, તો કે હા, જો ચોકના ઝીણા ઝીણા ટુકડા હોય તો આપણે એને નરી આંખે જોઈ શકીએ છીએ. કેમ કે એ દ્રાવણમાં સમાંગ મિશ્રણ થતું નથી, એટલે એ આપણને નરી આંખે જોઈ શકાશે. હવે ત્રીજું જોઈએ, નિલંબનમાંથી પ્રકાશનું કિરણપુંજ પસાર કરતા તેના કણો પ્રકાશનું વિખેરણ કરતા પ્રકાશનો માર્ગ જોઈ શકાય છે. શું કરે છે, પ્રકાશનું વિખેરણ કરે છે. તો આપણે જ્યારે દ્રાવણમાં જોયેલું કે ભાઈ આ છે કણો, તો દ્રાવણમાં આપણે શું જોયેલું કે ભાઈ દ્રાવણના જે કણો છે કેવા છે, અતિ સૂક્ષ્મ, એક નેનોમીટર કરતાં પણ એટલા બધા નાના છે કે એની સાથે પ્રકાશ અથડાતો નથી. પણ આમાં શું થશે, આમાં પ્રકાશ અથડાશે, અહીંયા અથડાય એટલે એનું શું થાય, આમ વિખેરણ થશે.
એટલે કે નરી આંખે આપણે જોઈ શકીએ છીએ એ તો આપણને પહેલાં જ ખબર પડી ગઈ કે આપણે એને શું કરીએ છીએ, નરી આંખે જોઈ શકીએ છીએ. નરી આંખે જોઈએ છીએ એટલે એનો મતલબ થશે કે આપણે જો પ્રકાશ પસાર કરીશું તો એ પ્રકાશ કોની સાથે અથડાશે, તો કે દ્રાવ્યના કણો સાથે એ અથડાશે. અથડાશે એટલે એનું શું થશે, વિખેરણ થશે. વિખેરણ થાય એટલે શું થશે, પ્રકાશનો માર્ગ આપણે જોઈ શકીશું, એટલે કે આપણાને અહીંયા પ્રકાશનો માર્ગ જોવા મળશે. ચાલો હવે ત્રીજું જોઈએ, ચોથું, પાત્રને હલાવ્યા વગર છોડી દેવામાં આવે તો તેમાં રહેલા નિલંબનના દ્રાવ્યના કણો, કયા કીધા છે, દ્રાવ્યના કણો. દ્રાવ્યના કણો એટલે ચોકના ટુકડા પાત્રના તળિયે જમા થાય. બરાબર, એક ગ્લાસમાં આપણે પાણી લીધું, એની અંદર આપણે ચોકના ટુકડા નાખ્યા, એટલે પહેલું શું થયું, વિસમાંગ મિશ્રણ. બરાબર, એ ચોકના ટુકડાઓને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. બીજું થયું, પછી શું છે, એમાંથી જો આપણે પ્રકાશ પસાર કરીએ તો એ પ્રકાશનું શું થાય છે, વિખેરણ થાય છે, એટલે આપણને પ્રકાશનો માર્ગ જોવા મળશે. આ એક થઈ ગયું. હવે શું કહે છે, એ પાત્રને આપણે હલાવ્યા વગર જો એને 5-10 મિનિટ મૂકી દેવામાં આવે તો શું થશે, એ જે ચોકના કણો છે એ શું થશે, પાત્રના તળિયે જમા થશે. એટલે નિલંબન કેવું છે, અસ્થાયી છે, સ્થાયી નથી. બરાબર, પાછા એને હલાવીશું તો પાછા ચોકના ટુકડા શું થશે, ઉપર આવી જશે. એટલે નિલંબન શું છે, અસ્થાયી છે. હવે આપણે એક બીજું જોવાનું છે કે નિલંબિત અથવા દ્રાવ્યના કણો પાત્રને તળિયે જમા થયા બાદ દ્રાવણમાંથી પ્રકાશ પસાર કરતા પ્રકાશનો માર્ગ જોઈ શકાતો નથી. એવું કેમ થાય છે, તો તમે એક એક્ઝામ્પલ લો કે આ છે કણો ચોકના, એ અહીંયા બેસી ગયા. બરાબર, અને પ્રકાશ આપણે અહીંયાથી પસાર કરીએ તો એ કોઈની સાથે અથડાશે, તો કે ના. કેમ કે પહેલાં જે ચોકના ટુકડા સાથે અથડાઈને પ્રકાશનું જે વિખેરણ થતું હતું તે થશે નહીં, કેમ કે ચોકના ટુકડા તો પાણીના તળિયે બેસી ગયા, ને આપણે જો ઉપરથી પ્રકાશ પસાર કરીએ તો એ પ્રકાશનો માર્ગ આપણે જોઈ શકતા નથી. એટલે શું કહેવાય છે કે નિલંબિત અથવા દ્રાવ્યના કણો પાત્રના તળિયે જો જમા થયા બાદ દ્રાવણમાંથી પ્રકાશ પસાર કરતા પ્રકાશનો માર્ગ જોઈ શકાતો નથી. છેલ્લું છે, નિલંબન દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. તો આપણી પાસે દ્રાવણમાં શું જોયું હતું કે દ્રાવણને આપણે મિશ્રણમાંથી અલગ કરી શકતા નથી, એના માટે આપણે બીજી કોઈ પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે. આમાં શું કરે છે, નિલંબન દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. નિલંબનની વ્યાખ્યા જોઈએ આપણે, નિલંબનના કેટલા છે, 6 ગુણધર્મો છે, એ તમારે લખવાના રહેશે. આ પણ કેવો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બરાબર, પહેલું વિસમાંગ મિશ્રણ છે, બીજું શું છે, એને નરી આંખે જોઈ શકતા નથી, ત્રીજું શું છે કે જ્યારે એનામાંથી પ્રકાશ પસાર કરવામાં આવે છે તો શું થાય છે, પ્રકાશનું વિખેરણ થાય છે. ચોથું છે કે એને હલાવ્યા વગર જો મૂકી દેવામાં આવે તો દ્રાવ્યના કણો ક્યાં બેસી જાય છે, પાત્રના તળિયે, એટલે કે નીચે બેસી જાય છે. નીચે બેસી ગયા પછી જો પાછો એનામાંથી પ્રકાશ પસાર કરવામાં આવે તો આપણે પ્રકાશનો માર્ગ જોઈ શકતા નથી. આ છઠ્ઠું શું છે, નિલંબન દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. આ તમારે લખી દેવાનો. હવે આપણે આગળ જોઈશું કલિલ દ્રાવણના ગુણધર્મો.